ડેટા વ્યૂ ક્યાંથી થાય? અહીંથી વ્યૂ સ્લાઇડર, બરોબર. વ્યૂ સ્લાઇડર એટલે આપણે કેમ એડ સ્લાઇડરમાં રાઉટ બનાવ્યું હતું. શું બનાવ્યું હતું? અહીંયા નીચે દેખાડે છે સ્લાઇડર એડ નામનું રાઉટ બનાવ્યું હતું ને, એવી જ રીતના માસ્ટર લેઆઉટમાં સ્લાઇડરનું એડ સ્લાઇડર લઈ નીચે વ્યૂ સ્લાઇડર છે, તો અહીંયા એક નવું રાઉટ બનાવ્યું સ્લાઇડર શો. એટલે ડેટા શો કરવા માટે. પછી અહીંયા પેલા રાઉટ બનશે, પછી web.php માં એ રાઉટ ડિફાઇન કરશે. એટલે સ્લાઇડર શો નામનું રાઉટ છે. અહીંયા નેમ કરીને લખ્યું, અહીંયા જે નામ હશે એ ક્યાં લખવાનું? નેમ કરીને સ્લાઇડર શો. અને આ સ્લાઇડર શો શેના માટે છે? આપણે જ્યાં યુઆરએલ દેખાય છે એના માટે. એટલે સ્લાઇડર શો. સ્લાઇડર કંટ્રોલરમાં શો નામનું શું બનાવ્યો? ક્લાસ બનાવ્યો. એટલે આપણે ક્યાં જશે હવે? સ્લાઇડર કંટ્રોલરમાં. સ્લાઇડર કંટ્રોલરમાં શો નામનું ફંક્શન બન્યું. જે ક્લાસ હતો એ જ નામનું ફંક્શન બનશે. અત્યારે આમાં કોઈ આઈડી કે કાંઈ વસ્તુ આવતી નથી, એટલે ખાલી છે. એમાં આઈડી આવતી હશે કે ડેટા આવતો હશે ને, આપણે ફોર્મમાં ડેટા આવતો તો શું કરતા હતા? રિક્વેસ્ટ ઓફ રિક્વેસ્ટ. પણ આમાં અત્યારે કાંઈ આવતું નથી, ખાલી આપણે પેજ જ વ્યૂ કરાવી. હવે અહીંયા ક્વેરી મૂકેલી છે, શેની છે? સ્લાઇડર એટલે શું થયું? સ્લાઇડર કોલન એટલે આખો સ્લાઇડર નામનું ટેબલ આવી ગયું. ટેબલમાંથી કોલ કરેલું છે ને એટલે બધો રેકોર્ડ મળશે. આ સિલેક્ટની ક્વેરી છે. આવી રીતના ઓલ કરી શકાય. પછી એક છે ગેટ કરી શકાય. સિલેક્ટની ક્વેરી છે. ગેટ એટલે બધો રેકોર્ડ આપો. પછી આપણે અમુક રેકોર્ડ એવો હોય કે ઓર્ડર બાય આવે છે, ખબર? PHP માં આવે છે ઓર્ડર બાય. પછી શું આવે? આઈડી ડિસેન્ડિંગ. આવી રીતના જોતો હોય તો આની પાછળ શું આવશે? ગેટ. ઓલ ક્યારે આવશે? ખાલી મોડલ અને ઓલ આ જગ્યાએ જ વપરાશે સિલેક્ટની ક્વેરી. બાકી જો તમે પાછળ કઈ વેર કન્ડિશન કે એવું કઈ લખશો તો તમારે છેલ્લે શું કરવું પડશે? ઓફ ગેટ. હમણાં આપણે લખ્યું ઓફ ગેટ. એવી રીતના ઓફ ગેટ કરવું છે. અત્યારે આ શેની ક્વેરી છે? સિલેક્ટની ક્વેરી ને એક શેમાં લીધી? વેરિયેબલ. ફરજિયાત વેરિયેબલમાં લઈ લેવાની, કેમ કે અહીંથી આપણે આ બ્લેડ ફાઇલ છે સ્લાઇડર શો, આ જે શો થાય છે બ્લેડ ફાઇલ, એમાં આપણે આ ડેટાને લઈ જવો છે. આપણે કેમ વિથ કરીને સક્સેસ કર્યું હતું? સક્સેસ નામનો આપણે સેશન બનાવ્યો હતો, એમાં આ પ્રિન્ટ થતું હતું સક્સેસમાં. એટલે આ શેમાં છે? આ વેરિયેબલ ટાઈપ થયું કે સક્સેસમાં આખું કન્ટેન્ટ આવી ગયું, એટલે વેરિયેબલ જેવું થયું. તો અહીંયા શું થયું? સ્લાઇડર નામનો વેરિયેબલ અહીંયા કન્ટેન્ટ આપણું આવી ગયું, આખો રેકોર્ડ આવી ગયો. અને પાસ શેમાં કર્યો? સ્લાઇડર કરીને. આ સક્સેસ હતો, અહીંયા શું કર્યું? સ્લાઇડર. એટલે આ પાસનું સમજાઈ ગયું કેવી રીતના પાસ કર્યું. આપણે જેમ સક્સેસનું કર્યું ને એવી જ રીતના ડોલર સ્લાઇડર. આ તમારા સ્લાઇડરમાં આખો ડેટા, આ જે વેરિયેબલમાં જેટલો રેકોર્ડ આવતો હોય છે, 2 એન્ટ્રી આવે, 3 એન્ટ્રી, જેટલો રેકોર્ડ આવે ને એટલો રેકોર્ડ જશે. હવે એ આખો રેકોર્ડ છે એ આપણે હવે વ્યૂ કરાવ્યો, રિટર્ન વ્યૂ. હવે શું કરવું? આપણે ફાઇલ ઓપન કરવી. ફાઇલ ઓપન કરવી તો રિટર્ન વ્યૂ. વ્યૂ ની અંદર શું લખવાનું? ફાઇલનું નામ. એટલે આપણી ફાઇલ છે સ્લાઇડર શો નામની ફાઇલ આવી ગઈ. આ ફાઇલમાં આપણે શું કર્યું કે અહીંયા એક ટેબલ બનાવ્યું. આ ટેબલ છે, ટેબલ બનાવ્યું. ટેબલમાં શું લીધું? ટેબલ હેડિંગમાં આપણે જેટલું જોતું હતું ઇમેજ, નંબર ને લિંક ને આ બધું મૂકી દીધું. પછી શું કર્યું? નીચે કી બોડીમાં હવે આપણે જે ડેટા આવ્યો ને એ ડેટાને એક્સટ્રેક્ટ કરવો હોય તો તમે વાઇલ લૂપ કે એનેથી ફેરવતા ફોર ઇચથી ડેટા એક્સટ્રેક્ટ થાય. તો આપણે શું કર્યું? ફોર ઇચ. અને વાંથી શું શેમાં આવતું હતું? સ્લાઇડરમાં આવતું હતું. તો અહીંયા ડોલર સ્લાઇડર કરીને વેરિયેબલ લઈ લેવાનું. જે નામમાં હોય એ ત્યાં રાખવાનું, ડોલર સ્લાઇડર એસ. પછી અહીંયા જે તમે વેરિયેબલ બનાવો હોય નવો સ્લાઇડર બનાવી શકો, ગમે એ ખાલી એસ કરીને રાખી શકો. હવે આ વેરિયેબલમાં ડેટા એક્સટ્રેક્ટ થયો. એટલે આ વેરિયેબલ છે એને શું કર્યું? પેલા તો આ કો એટલે આપણે શું કર્યું? ઓલા નંબર પ્રિન્ટ કરવા માટે એ PHP માં લીધું કે $4 એટલે 1, કો ઇઝ ઇક્વલ ટુ 1. એટલે ફોર ઇચમાં ભરશે એટલે શું થશે? કો અહીંયા 1 આવશે. પછી છેલ્લે શું કર્યું? ફોર ઇચ ની અંદર કો પ્લસ પ્લસ, એટલે ફોર ઇચ પૂરી થઈને નવી આવશે એટલે એક વધી જશે, 2 આવી જશે. જેટલો રેકોર્ડ હશે એટલું કાઉન્ટિંગ થશે. પછી અહીંયા શું કર્યું? ઇમેજને મૂકી.
આપણે જે ઇમેજ ને એન્ટર કરાવી છે ને, હવે એ ઇમેજ નું URL : એસેટ. એસેટ એટલે આપણું જે પબ્લિક ની અંદર સ્ટોરેજ નામનું ફોલ્ડર હતું ને, પબ્લિક લગીને એસેટ નો URL : એસેટ કરો ને એટલે પબ્લિક લગીનો પાથ તમને ઓટોમેટિક મળી જાય. પછી એની અંદર આપણે શું આવે છે, સ્ટોરેજ નામનું ફોલ્ડર આવે છે. તો સિંગલ ઇન્ડેન્ટેડમાં શું કર્યું, સ્ટોરેજ નામનું ફોલ્ડર આપણે શું કહેવાય લખ્યું કે આ સ્ટોરેજ નામનું ફોલ્ડર બાય ડિફોલ્ટ નહોતું હોતું, એટલે આપણે શું કર્યું લખ્યું અને ભેગું કોન્કેટિનેશન કર્યું. આ સ્પેસિફિક આપણે મૂક્યું કે સ્ટોરેજ નામના ફોલ્ડર ની અંદર પછી કોન્કેટિનેશન કર્યું, ડોટ થી કોન્કેટિનેશન થાય. ડોટ કરીને પછી આપણી જે સ્લાઇડર ઓફ ઇમેજ એટલે ક્યાં આ ડેટાબેઝ ની અંદર સ્લાઇડર ઇમેજ છે. તો જે ડેટાબેઝ નું નામ હોય ને ડેટાબેઝ નું અહીં નામ આવે અને આ વેરિયેબલ માં એક્સટ્રેક્ટ થાય છે. તો $સ્લાઇડર ઓફ ઇમેજ એટલે સ્લાઇડર ઓફ ઇમેજ, ઇમેજમાં કેટલો હોય છે સ્લાઇડર સ્લેશ પછી ઇમેજ નું નામ આવે છે. અહીંયા આમાં શું આવશે સ્લાઇડર સ્લેશ ઇમેજ નું નામ, અને અહીંયા ક્યાં સ્ટોરેજ લગીનો પાથ આવી જશે. એટલે સ્ટોરેજ ના ફોલ્ડર ની અંદર આપણે અહીંયા ફોલ્ડર નું નામ તો આમાં જ આવી ગયું છે, અને સ્ટોરેજ નું ફોલ્ડર પાથ આખો થઈ ગયો કમ્પ્લીટ. એટલે અહીંયાથી આપણને ઇમેજ વ્યૂ થઈ જશે. પછી નીચે શું આવે છે સ્લાઇડર ઓફ લિંક, એટલે આ કેવું થશે, આ તો ડાયરેક્ટ જ પ્રિન્ટ થશે, આમાં કઈ બીજું છે નહીં. ડાયરેક્ટ ડેટાબેઝ માંથી રેકોર્ડ પ્રિન્ટ કરવાનો. પ્રિન્ટ શેમાં થશે, 2 કૌંસ, અને હંમેશા બ્લેડ ફાઇલમાં @ કરીને જ ગમે એ લૂપ મૂકો, @for each અને @end for each. બ્લેડ ફાઇલમાં આવી રીતના લૂપનો યુઝ થશે. ફોર લૂપ હોય તો @for અને પૂરી થાય ત્યારે @end for. ગમે એ હોય, if હોય તો @if, @else, @end if, @ જ આવશે. અને પ્રિન્ટ કરવા માટે છગડિયા કૌંસની અંદર જે આપણે પ્રિન્ટ કરાવવું હોય વેરિયેબલ કરીને. પછી આ છે એનેબલ ડિસેબલ માટે મૂકેલું છે. એ અત્યારે આપણે નથી જોવું, ખાલી એનેબલ ડિસેબલ નું જોશે આગળ બીજી વાર આપણે ક્રૂડ કરશે ને ત્યારે. હા, લૂપમાં બ્લેડ ફાઇલમાં જ થશે, અને જ્યારે કંટ્રોલરમાં હશે ત્યારે PHP ની જેમ જ ફોર ઇચ ની અંદર છગડિયા કૌંસમાં ઈ જ આવશે. ખાલી બ્લેડ ફાઇલ માટે આ વસ્તુ છે અત્યારે, બાકી બધું સેમ જ આવશે. લિંક મૂકી દીધી એટલે અહીંયા શું આવી ગયું, આપણી ઇમેજ મૂકી એટલે ઇમેજ આવી ગઈ, લિંક મૂકી એટલે લિંક. અહીંયા સ્ટેટસ મૂક્યું છે એનેબલ ડિસેબલ માટે. જો સ્ટેટસ 0 આવતું હોય તો ડિસેબલ દેખાડે, 1 આવતું હોય તો તમે PHP માં કર્યું એનેબલ ડિસેબલ હજી કરેલું ને, આમાં આપણે શીખશું. પછી આ URL છે અપડેટ ના ને એડિટ ના, એનેબલ ડિસેબલ ના ડિલીટ. આટલો રેકોર્ડ વ્યૂ માટેનો છે. ખાલી અત્યારે આપણે બેઝિક, પછી એક્શનમાં અત્યારે આપણે કઈ URL નથી બનાવવાના, ખાલી TD મૂકી દો બરોબર. આ URL અત્યારે ન બનાવતા, જ્યારે એડિટ ને અપડેટ ને એનું આવશે ત્યારે આપણે URL બનાવશું, કેમ કે એમાં ID પાસ થાય છે એટલે એ પછી સમજાય. આટલું સમજાઈ ગયું ડેટા કેવી રીતના વ્યૂ થાય. ન સમજાણું હોય તો કયો.